કેમ છો મારા વાલા ગુજરાતો? ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે નવા વિડીયોની સાથે. તો દોસ્તો આપણે વાત કરશું કે યુટ્યુબ ની અંદર શોર્ટ કઈ રીતે અપલોડ કરવાની સાચી રીત શું, જેનાથી દોસ્તો આપણે જ્યારે પણ શોર્ટ અપલોડ કરીએ એના પછી દોસ્તો આપણા વ્યુઅર પણ શોર્ટ ફીડ છે એમની અંદર વધારે આવવા જોઈએ. કારણ કે દોસ્તો જ્યારે પણ તમે તમારો શોર્ટ વિડીયો અપલોડ કરતા હશો તો તમારે નોટિફિકેશન અથવા બ્રાઉઝર ફીચરમાંથી વ્યુઅર આવતા હશે, બરાબર. એના કારણે દોસ્તો તમારા વ્યુઅર ઓછા આવશે, 200-300 આવીને પછી બંધ થઈ જતા. તો દોસ્તો શોર્ટ ફીડની અંદર વિડીયો આપણો કઈ રીતે વાયરલ થાય એના માટેની દોસ્તો વિડીયોમાં વાત કરવાનું છું. જ્યારે પણ વાયરલ થશે એથી રીચ વધારે આવશે અને તમારા સબસ્ક્રાઇબર પણ વધારે થશે. અને દોસ્તો તમને ખ્યાલ હશે કે શોર્ટ વિડીયોની અંદર તમે તમારો થંબનેલ અપલોડ નહીં કરી શકતા હોય. તો આજે દોસ્તો હું તમને ટ્રીક આપવાનો છું કે શોર્ટ વિડીયોની અંદર પણ તમે તમારો થંબનેલ અપલોડ કરી શકશો. એના માટેની દોસ્તો આ વિડીયોમાં વાત કરવાનો છું. આ વિડીયોમાં તમને ઘણું શીખવા મળશે. એના માટે દોસ્તો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહેજો. અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો. કારણ કે દોસ્તો આ ચેનલ પર તમને ગુજરાતીમાં યુટ્યુબ અને ફેસબુક વાળા બધા જ વિડીયો જોવા મળશે. એના માટે દોસ્તો નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમારાથી કોઈ પણ વિડીયો મિસ ના થઈ જાય. તો દોસ્તો એના માટે જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તો દોસ્તો તમારી પાસે મોબાઈલ હોય તો ચિંતા ના કરતા મોબાઈલમાં પણ થઈ જશે. તો એના માટે દોસ્તો તમારી યુટ્યુબની જે એપ્લિકેશન છે એને ઓપન કરી લો. ઓપન કરશો એટલે અહીંયા તમને પ્લસનો ઓપ્શન મળશે, બરાબર. તો ટેપ કરીને અહીંયા ક્રિએટ શોર્ટ ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો અહીંયા તમારા મોબાઈલમાંથી તમે કોઈ પણ વિડીયો લઈ લેજો, બરાબર. તો સમજી લો કે આપણો આ વિડીયો છે, બરાબર. શોર્ટ ક્રિએટ કરેલું જ છે. કેમ છો મારા વાલા ગુજરાતો? એના પછી અહીંયાથી ડન કરી લો. તો અહીંયા દોસ્તો થોડી પ્રોસેસિંગ લેશે. વિડીયો તમારો જો HD હશે તો પ્રોસેસ વધારે લેશે અને જો પેલો હશે નાની તો ઝડપીથી અપલોડ થઈ જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયાથી નેક્સ્ટ કરી દો. કેમ છો મારા વાલા ગુજરાતો? ફાઇનલી દોસ્તો આપણે એના પછી અહીંયા ઉપર નેક્સ્ટ, એના ઉપર નેક્સ્ટ કરી દો. એના પછી દોસ્તો અહીંયા તમારે કેપ્શન યોર શોર્ટ ઉપર તો તમારું કોઈ પણ જે પણ ટાઇટલ હોય એ લખી દો, બરાબર. એના પછી દોસ્તો વાત કરીએ આપણે થંબનેલ કઈ રીતે લગાવવાનું. તો અહીંયા તમને દેખાતું છે એડિટનો ઓપ્શન, બરાબર. તો એડિટ ઉપર ક્લિક કરી અહીંયા તમને ઘણા બધા થંબનેલ મળી જશે. જુઓ અહીંયા તમે જે સિલેક્ટ કરીને રાખશો એ જ થંબનેલ આવશે. તો આ રીતનું તમારે જે થંબનેલ કરવું હોય તો આ રીતનું કરી દેવાનું. એના પછી અહીંથી ડન કરી લો. એના પછી દોસ્તો અહીંયા અપલોડ શોર્ટ ઉપર ક્લિક કરી દો. એટલે અહીંયા તમારો વિડીયો જે છે એ અપલોડિંગ ચાલુ થઈ ગયું, બરાબર. આ અપલોડિંગ થઈ જાય એના પછી દોસ્તો મેન ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને કહીશ કે ક્યાંથી શું કરવાનું, બરાબર. તો અહીંયા અપલોડિંગ થઈ ગયું, પ્રોસેસિંગ ચાલુ થઈ ગયું, બરાબર. આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ અપલોડ થઈ ગયો, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમારે ડિસ્ક્રિપ્શન તમારે એડ કરીને રાખવાનું કોઈ પણ, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમારું ગૂગલ ક્રોમ એપ્લિકેશન ઓપન કરી લો, બરાબર. ત્યાં અહીંયા 3 ડોટ ઉપર કરીને અહીંયા ડેસ્કટોપ સાઇટ કરી લો, બરાબર. તો અહીંયા આપણે જે વિડીયો અપલોડ કર્યો અહીંયા ઉપર બતાવે છે ફર્સ્ટ નંબરનો, બરાબર. તો એને એડિટ ઉપર ક્લિક કરી એના પછી દોસ્તો અહીંયા તમારે ડિસ્ક્રિપ્શન એડ કરી લેવાનું. તો અહીંયા ડિસ્ક્રિપ્શન એડ થઈ ગયા. એના પછી અહીંયાથી દોસ્તો નીચે તમારે ટેગ એડ કરી દેવાના, તમારા વિડીયોના રિલેટેડ જે રીતના ટેગ હોય, બરાબર. અહીંયા તમને દેખાતું છે કે થંબનેલ તો આપણે જે રીતે સેટ કર્યું હતું એવો જ થંબનેલ આવશે. કોઈ પણ આપણી શોર્ટને ફીડ કરશે, બરાબર, સ્ક્રોલ, તો આ રીતનું થંબનેલ દેખાતું છે, બરાબર. જો તમારે આ રીતનું થંબનેલ કઈ રીતે બનાવવાનું, બરાબર, તો યુટ્યુબમાં તમે જ્યારે તમારો વિડીયો એડિટિંગ કરતા હોય, બરાબર, કોઈ પણ એપ્લિકેશનમાં સમજી લો કે આપણે કોઈ એક વિડીયો લઈ લઈએ અહીંયાથી. આ વિડીયો છે એડિટિંગ કરેલો, બરાબર. તો વિડીયો આવી ગયો. એના પછી દોસ્તો અહીંયા આ રીતનું કોઈ પણ ખાલી જગ્યા હોય ત્યાં આગળ કોઈ પણ તમારો એક થંબનેલ એડ કરી લેવાનો. સમજી લો કે વોટ્સઅપની ચેનલ આપણે કઈ રીતે બનાવી, તો એને આ રીતે એડ કરી લેવાનો. એટલે તમારો આ થંબનેલ તમારે કમ્પ્લીટ
શોર્ટ વિડીયોની અંદર પણ એડ થઈ જશે. તો દોસ્તો આ રીતે તમે અપલોડ કરશો તો તમારા શોર્ટના વ્યુઅર પણ વધારે આવશે અને રીચ પણ વધારે આવશે અને તમે થંબનેલ પણ એડ કરી શકશો. ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ આશા રાખીશ. અને દોસ્તો વિડીયો પસંદ આવે પ્લીઝ લાઈક કરી દો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને મળે સૌથી પહેલા. તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.